એ મારું નામ લાખો વણજારો રે મારવાડા દેશનો વણજારો મારું નામ લાખો વણજારો રે મારવાડ દેશનો વણજારો મારું નામ લાખી વણજારી રે મારવાડ દેશની વણજારી હર યમે સરોવર પાણી જાતા રે આહો હલવો હલકાણી અમે સરોવર પાણી ગયા રે હળવો હળવો હળગાડી હર યમે સરોવર પાણી જાતા રે આહો હલવો હલકાણી અમે સરોવર પાણી ગયા રે હળવો હળવો હળગાડી મારો સુતાઈનો બેટો રે આહો હલવો હલકાણી અમે સરોવર પાણી ગયા રે હળવો હળવો હળગાડી હર યમે સરોવર પાણી જાતા રે ઓ હલવો હલકાણી અમે સરોવર પાણી ગયા રે હળવો હળવો હળગાડી મારું નામ ગોગો વણજારો રે મારવાડા દેશના વણજારા એ મારું નામ ગોગો વણજારો રે મારવાડ દેશનો વણજારો મારું નામ ગોગી વણજારી રે મારવાડા દેશની વણજાર મારું નામ પોપટ વણજારો રે મારવાડા દેશના વણજારા એ મારું નામ ફૂલણ વણજારો રે મારવાડ દેશનો વણજારો ફૂલણ વણજારો રે મારવાડા દેશનો વણજારો ફૂલણ ફૂલણ હે નામે પાછું ખરેખર ખોજીને ભાડ્યું લાકી બોલો આવી ગયા બધા હા પોપટ ને વાયર ને ફૂલણ ને ઓય આવે એ તો આ વાયર ને કેમ લાલ મૂછ છે એ હાસુ તારું 100% હાસુ કારક કારક ગરમ થઈ જાય એટલે લાલ લાલ થઈ જાય હાસુ પણ ગરમ થવા પાછા આખું લાલ થઈ જાય કારક થઈ જાય તો પણ ગરમ ન થવાય એમ એમ તો ન થવાય તો ભાઈ એમાં વાયડ બકા નિક થઈ જાય થઈ જાય ભાઈ હા લાખા તારી પોટીમાં હું ભર્યું છે અરે ભાઈ તારે શું પૂછાના કામ છે મારા દાણ લેવાના કામ અરે ભાઈ અમારી પોટીમાં તો મીઠું ભર્યું એ લખા તારે કોટુમાં શું ભર્યું રે શિવ સંતોષના રામ રામ છે તારે પૂછાના શા કામ છે રે મારવાડા દેશના વણજારા મારે દાણ લેવાના કામ છે રે શિવ સંતોષના રામ રામ છે તારે પૂછાના શા કામ છે રે મારવાડા દેશના વણજારા લખા અડધેથી પાછો આવીશ રે શિવ સંતોષના રામ રામ છે મારા પાછા આવે નહીં મારવાડા દેશના વણજારા આ ભલાવાળા પાસા લાવે રે શિવ સંતોષના રામ રામ છે આ લખેવાળા પાછા આવે નહીં શિવવાળા દેશના વણજારા આ મુગટવાળા પાસા લાવે રે શિવ સંતોષના રામ રામ છે આ પગડીવાળા પાછા આવે નહીં મારવાડા દેશના વણજારા લખા અડધેથી પાછો આવીશ જોજે ભલે આવી તમે આમ નીકળો જાઓ આવા છોકરા તો પૂછ્યા કરે આ શું બોલવાનું જ નહીં એક પગમાં જોડું ને એક પગમાં નહીં એક ઓલાએ પહેર્યું છે
એટલે તું લેતો આવ્યો અલા કેદુ નો ગોતું ક્યાં હતું આ જોડું મારું? મારી મૂંગડી છે અલા તમારી તો કેચી નો બધું તમારું જ હોય. મારી હું જોઈ લે લે જો દે તો હટ તો જોઈ લો ને? હટ તો નહીં ગાડી તમે એલા બાદોમાં આપણે મારી મૂંગડી છે કાલે જોજો તો ભાઈ આ મારી નથી સો નો જ હોય પણ માનો ઊંચી પડી મને માનો નહીં ને. તમે એલા બાદોમાં આપણે મિસ્ત્રી વેસાય છે ને પૈસા હરાવશે બે ને નવી લઈ ઓ જશે મને પેલા લઈ દેવાય પેલા તને લઈ પેલા એને હાસવો તમે. આશીર્વાદ લે વાહ આ દે ને હાસો આશીર્વાદ છે એટલે પડાયો કો છે જો કરીએ બને આમલ કરો એ અડધું તારા ભાગનું ખાઈ જાય હી તો વેલો આવતો ખાવામાં તો પેલા એશન મારવા જવાનું હોય ને. તે હું કરું તો આ હું વાયડે કરું નથી ખબર તો સરતે ને ખાવાની વાત બધી કરો છો એટલે ભૂખ્યા થયા છે એવું ઓય લાગે છે. જેવો હે હા તો લાખી બોલો ગગા હવે પોતપોતાની વસ્તુ લઈ આવો આ જો ખાવાની વાતો મન્યા કરવા એ લાખી મિસરી લેવાલી રે મારવાના દેશની વણઝાર લાઈટર લેવા આલ્યો રે મારવાના દેશના વણઝારા ગઢી પાણી ભરવાલી રે મારવાના દેશની વણઝારા પોપટ હાણસ લેવા આલ્યો રે મારવાના દેશના વણઝારા ફૂલણ ડોસી લેવા આયો રે મારવાડ દેશના વણઝારા. વાયડા કરવા આલ્યો રે મારવાડા દેશના વણઝારા હવે આ બધા પોતપોતાની વસ્તુ લેવા જશે તો લાવ હું સુઈ ગાળી નાખું એ લાખો વનમાં ગાળે રે મારવાડા દેશનો વણદારો લાખો વનમાં ફૂલું ગાળે રે મારવાડા દેશનો વણદારો એ લાખી મિસરી લઈને આવી રે મારવાડા દેશની વણદારી હવે ગોલાઈટર લઈને આવ્યો રે મારવાડા દેશના વણદારા એક જી પાણી ભરીને આવી રે મારવાડા દેશની વણદારા પોપટ હાણસી લઈને આવ્યો રે મારવાડા દેશના વણદારા હાલો હાલો ઉતાવળા હાલી રાખો મારો બાપો એ ફૂલણ ડોસી લઈને આવ્યો રે મારવાડ દેશના વણઝારા. વાયડા કરી આયો રે મારવાડા દેશના વાળા આ વાયડા કરવામાં બધી મેસિંગ તારી કરે કરી દે હે હવે આ ડોશીમાનું કાંઈક કરો તો સારું છે હો ભાઈ. તું તું રાખ કે તું નો હાસવીન બેઠો છો આમ તો કાક ખવરાય ખવરાવે હું આ 3 વર્ષ તો ખાટલામાં છે. તો દવાખાને લઈ જા કઈ હોવું જોઈએ ને કઈ આપો એક પાત્ર અહીંયા આવે લે લે ચાવ તો હલમ થઈ રે એમાં સારું થાતું ના ડોશીમાં. એક કામ કરો તમે રાખો રોટલા કરીને આપશે મારે રાખવાનું થાતા ને લા તું રાખ અને એને હાસય હજી તારા લગન માં ડોશી ડિસ્કો કરશે બોલ આમ આમ કરીને આ ડોશી ગઢી થઈ પણ તું હાસય ને તો ગઢી જ જાય ને ભાઈ આ છોકરીને ગઢી થઈ છે. નથી હાસો તો ત્યાં જ ગઢી થઈ ગઈ આમ કહું છું હું આમ તો જો બિચારી ને બળતરા થાય લાગા ભાઈ મને કેવો. હવે આને લઈ જાવ તો સારું છે. ફૂલણ ને લઈ દે ફૂલણ રાખી
હા, ઈ હાસવ છે લે ઈ પાકું છે એને જ ના રે ના આપણે નો હાલો ભાઈ મારે ક્યાં મને ક્યાં મારી મારે શું કરવાનું નો હાલત તારે ક્યાં ને વેસવા જાય છે. હું માથે મારે શું કરવાનું પછી તો વાયડે કરવા જાવ તો પણ રાખો ને ઈ કરે તો ધ્યાન. કોક મને ભાગી ના કરે એવું કઈ ન હોય મારું જ હાલે પણ આમાંય ક્યાં કઈ વચ્યું છે હવે આ ભાંગી નાખે તો હારો હારો જય એ સીતારામ. તું રાખ મારે કાંઈ ના રાખવું આપણે હવે તમે રાખો આઈ બાપ ભેગા બને પણ થાતું ન હવે તો? મારે મારું ન થાતું આનું કેમ કરું રોટલા કરી નાખો. આ હું ઘડીને દે. હાથે છે આને આમ તો જુઓ હાથે છે આને પકડવાય તો ખવરાવાય પણ હું ખવડાવું ઘડીને દે તો ખવડાવું ને તા. દૂધ લઈ આવે જે લાટ મળે તો. ભેગું તારે દોવા દેશે તું આપતો હોય ને દૂધ. મારે ઉઈ કે એક તક થઈ ગઈ તો હું કરવું છે તમારે? આને ટાળી દેવા છે તો એ તમારે જે કરવું એ કરો. આ કઈ મારા એકના થોડોક છે એ તારે તમારે ભેગા એટલે તમારા છે. મારે કાંઈ લેવા દેવા કરો નહીં. તમે રાખો અને અમારા તો મારા ગીગા ભાઈને કઈ વાંધો નથી તમારે બેન તકલીફ પડશે તકલીફ તો મને આની જ છે પોપટને આપી દો. તો પોપટ ના આપો. પોપટ ના આપી દાદ. લા ભાઈ લઈ જાને હવે હવે રાખ ને ભાઈ વાંઢો સો છે રાખ ને હાણ શું લાવશો નહીં હો આ ના કોણ તતે તારે હાણસીન મારે હું કરવી ભાઈ તો હું કરવું છે ઈ કયો ને હવે. બધા ભાઈને આપ્યો તો તમે લઈ જાઓ તો તમે બે જણા કાક ઘડીને ખવડાવો આને તો કાક ઊભી થાય આ ડોશી હા હા એની તો રાંધી રાંધીને ખાય છે તું ભૂખ્યો મરીશ ડોશીને નહીં હું મારું ઘડી ખાઈશ બાપા આનો લઈ જાઓ તો જે કરવું એ કરે અમારે કઈ હા, નથી હા. તારે ભેગા રાખવા હોય તો તને ઘડીને દેશે તો લાકડામાં આને હવે હવે આ પાછો બે બાયુ છે ને પેલા પૂછ લે અત્યારે બાયુ નું વધારે હાલે. જે કરવું એ તમારે કરો. જાઓ જાઓ. અમારે તો દરિયે એક ટેકરી ના ભેગા બધા ભાઈઓ રાજી હોય તો પાડી દો હા પાડી દો. જાય છો લા બસ બસ ઓય એ લાકડી પાછી રાખવાની છે એ ભાઈ ફૂલણ તું આઈને ટાંગા જ નોખા કરી નાખી ડોશી ના કામ કર તું અને અહીંથી લઈ જા કોને મારી કોને ફૂલણ જાને હારી ભાઈ તું એને ભલે કીધું જા જા મારી ભેગા ક્યાં હતા બે ભાઈ હેપી જાવ મારે મને તો કાઢું પાણી ના આવતો અને ઊનું કહી દેજે ના રે ના એમ નો ઊનું કરાય નહીં પાણી જાઓ હવે બાળી આવો તો ખરા. મારે એકલો જાય બાળો આપણે કાંઈ નહીં જાઓ લઈ જાઓ. પાછો ના જે હો હા હા હાલો, મારી પાસે હાલ કરીને લઈ લઈ લે. જા, જા. હાલ લે ને આપણે બે હા, ભાઈ એ લઈ જાઓ એને બાળી આવો હવે. આ બે ભાઈ લઈ દે હારવા જો જાય તારે ભાઈ આવું ને તારો હારું કેમ ચડાવું હું સળે રાઈટ આવતો તો બાળ જાવ જો પાછો જા જા લાગ બાળી જા જા હવે ભાઈડ ખોટું મોડું ન કરાય ના ના જો પાછો હા હા અને હબદન આવજો તારી વાટે છે અહીં ભૂખ લાગી હવે ઈ તું નો તું રો તું રોતો બાજે ના તું બાકી છો તારે એક ન હોય ને પાછો ના જે આવવાનો છે કે પછી અમે અમારી રીતે વયા ગયું તો ને ઘરે એમ કેમ નતું બોલતું કેમ તું ઠીક લાગે હો અરે આગો રે બેક નાઈ નાવ અગર પકી લે તળાવે ભણ તો પછી લાગ્યો લા લઈ બન હાલો લા આ બઠેટ લાગે કોઈ એવો તળાવે નાખીને આવ્યો હવે પછી બની નીકળવા નહીં દે ઈ ને નિહરવા જે તો કાજે ભૈયાને રાતે તાવર વાહે સોટી જાહે એને તે હારો ભૂખ લાગી છે હાલો ખાવા બે હાલો લાગી આને ખાવા આપી દે બધાને આ ભૂખ ના વડકા છે બીજું કાઈ ન એમાં ફૂલણ ને આપ્યા પેલા એને ઓલે કીધું એને હાસો વસ ઈ ફૂલણ છે જે લા વાડે ભાઈ તમારું એકનું નોથી હે ભાઈ
આ બધાનું હોય ને ડોશી બાળીને હો ભૂખ લાગી તને ખબર પડતી હું ખવાય આ થુ, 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 થુ. ઓ ખારું સાહેબ. એટલું ખાવું આ મોઢામાં જાતું ન. આ કોને બનાવી નાયા નો કાંઈ પણ મોઢા ધોયા થા ખાવાનું ન જોયું હે તો પછી ખારું જ લાગે તો ના ના એવો છો મેં તો પછી જોયું છે. લે પોપટ તું તું સાય જાય જાય ઈ બે વાયડા છે ને આમ કોણ હાસુ માને એને મોઢું લઈ જવું તમે માનજો એવું છે લે તો ગગાભાઈ સાખો તો ખારું થઈ ગયું મને હાસુ ના લાગતું તારા ઘરના ક્યાં છે સાથે યા બાયુ રાંજી એટલે એને ખબર હોય ખારું બનાવ્યું છે આ છોકરા ક્યાં કહી દઉં ના ખારું ખારું આપણી પાસે મિશ્રીના ગાડા ભર્યા હે તો મીઠું ક્યાં છે આપણી પાસે તો આ બધા છોકરા કે ખોટું છે તમે સાખો તો મોટા છો ખબર પડે તમે સાખો બે પેલા તમે સાખી લ્યો જો જો એનું આવ્યું તે બે સાખી લ્યો વાહ ભાઈ વાહ આ શું કાઢું છે સારું છે આ શું આ બહુ ખારું બહુ ખારું છે હું ને સાખવા ગયો એલી લાખી હા હા આ છોકરાની વાત તો હાસી છે તો આપણે તો અમે મિશ્રી લાગી હતી તો લૂણ કેમ બન્યું પણ હવે ઓલા છોકરા કાક આપના હામાં મેળાઈ જતા હતા લાખા અડધેથી પાછું આવ્યું છે હાસું છે તો એનું હા તો હવે આનું શું કરવાનું તો હવે આપણે ગોતતા જઈએ ગોતવા તો ક્યાં જાવ આપણે પોક મૂકી આજે તો એમ કરીએ હું એલા રોવો છો અમારા અહીંયા ફૂલણના લગન છે ભાઈ હાસુ હોય હકીકત કયો હાસુ છે એના જ લગન છે અને એના ગીત ગાય છે લગન માં થોડુંક રોવાનું હોય અમારા જેવા ગીત હોય ને ભાઈ હાસુ હોય ગયો એ ભાઈ અમારા મિશ્રી ભરીતી અને બધું લોન બની ગયું છે તમને કોઈ બે છોકરા મળ્યા હતા હા રણુજાના પાદરમાં બે છોકરા તો મળ્યા હતા હામાં એની પાસે પાછા જાવ તો તમારો માલ હતો એવો થઈ જાય પાછો તો જાય ગગાભાઈ આપણે એ પ્રભુ નાના હતા ને નો ઓળખ્યા રે મારવાડા દેશના વણઝારા લખાડ દેથી પાછો આવ્યો રે શિવ સંતોષના રામ રામ છે નાના હતા ને નો ઓળખ્યા રે મારવાડા દેશના વણઝારા ભલાવાળા પાસા લાવ્યા રે શિવ સંતોષના રામ રામ છે આ લાકડી વાળા પાસા આવ્યા રે મારવાડા દેશના વણઝારા આ મુંગટ વાળા પાસા લાવ્યા રે શિવ સંતોષના રામ રામ છે આ પકડી વાળા પાસા આવ્યા રે મારવાડા દેશના વણઝારા હા પ્રભુ તમે નાના હતા અને મેં ઓળખ્યા નહીં પ્રભુ અમારો ગુનો માફ કરો પ્રભુ હા લાખા તો આજ પછી ક્યારે ખોટું ન બોલતો નહીં બોલું તારું જેટલું લૂણ જેટલી તારી મિશ્રીનું લૂણ થઈ ગયું છે એ બધું સારું થઈ જાય છે પણ તું અડધું મારા નામ ઉપર વાપરજે બહુ સારું પ્રભુ બોલો રામા પીર